મારે ગામમાં જવું છે કેમ કે આજ તો ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે. હા એ ઉભા રહ્યો ભોજા બાપા, મારે આવવું છે. આજ તો આખા ગામમાં ઢોલ નગારા વાગશે ને આખા ગામને પેડા ખવડાવવાના છે. હા અરે પેલા હું તો આખા ગામને ધુવાડા બંધ જમાડી બસ એકવાર મને વડાપ્રધાન બની જવા દે. હા આજુ ફેરે તો પાક્કું જ છે, વડાપ્રધાન તો તમે જ બનશો ભોજા બાપા. હા ઈ તો હાસી વાત છે હો તારી. હવે હાલ જટ ઓલા સગનિયાની પેલા આપણે પૂગી જઈએ નકર એને પાછો બોલવાનો મોકો મળી જાય. હા ઈ વાત હાસી હો ભોજા બાપા તમારી. હાલો હાલો જટ. જો આવી ગયા કોકના દી બગાડવા બપોર બાવા. રે સગનિયા વધારે બોલવાની જરૂર નથી હો તારે. અમે કઈ તારી જેમ નવરીના નથી, અમારે 70 જાતના કામ હોય. અને હા એક વાત કાન ખોલીને સાંભળી લે, આજુ ફેરે વડાપ્રધાન હું જ બનવાનો છું, એટલે તું તો ખોટા સપના જોવાના ભૂલી જ જા. ના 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 ઈ તો તારી ભૂલ થાય છે ઓ ભોજા. કેમ કે આજુ ફેરે વડોપ્રધાન હું જ બનવાનો છું. કેમ કે વડોપ્રધાન બનવા હાટું હારા કામ કરવા પડે. અને તને તો કોઈ ગામમાં જોવાય તૈયાર નથી. તું તો ગામમાંથી વયો જા ને એમાં જ બધા રાજી છે. ના ના હો સગન બાપા, ઈ તમારી ભૂલ થાય છે. સપના તમે જોવો માં ખોટા. કેમ કે આજુ ફેરે વડાપ્રધાન તો ભોજા બાપા જ બનવાના છે. હા અને ઈ પાછી જંગી બહુમતીથી બનશે. હા જોજો પછી અમે આખા ગામને ધુવાડા બંધ જમાડવાના છીએ. હા તમે આવી જજો હો લાડવા ખાવા. હવે જા તું હું જીતતો તો. કેમ કે જીતવાનો તો હું છું. કેમ કે જીતવા હાટું ગામનું હારું કામ કરવું પડે તો જીતીએ. તે વળી હું એવા બધા હારા કામ કર્યા છે તું જીત તને મત આપે બધાય. તે તો ગામના છોકરાઓને બગાડ્યા છે, દારૂની પાલ્ટીઓ આપ્યો મત હાટું થઈને. એટલે તું તો આજુ ફેરે વડોપ્રધાન બનવાનો જ નથી. આથી તું વળી ક્યાં ઠાવકીનો છે? તે મત હાટું થવાય ને વડાપ્રધાન બનવા હાટું થાય ને આખા ગામને ભજીયાની પાલ્ટી આપી છે અને ભજીયા નહીં ભેગા દારૂએ પીવરાયો છે. એટલે તું તો બનવાનો જ નથી. એટલે ભોજા મારા ખોટા નામ ન દેતો હો. કેમ કે તે આખા ગામના છોકરાઓને ખોટા ને ઊંધા રવાડે ચડાવ્યા છે. તે બધાયને દારૂ પીતા કરી દીધા છે. ગામમાં ક્યાંય કોઈના ઉકેડાય નથી રહેવા દીધા કે નથી કોઈના સંડાસ બાથરૂમ રહેવા દીધા. રસ્તા ને બધુંય તું ખાઈ ગયો છે. ગામમાં નીકળા પાણા ઉલરે અટાણે. ગામમાં એકોય ઠેકાણે તે સિમેન્ટ રોડ નથી બનાવી દીધા. અરે સગનિયા ખોટા મારા નામ ન દેજે હો. કેમ કે ઈ બધુંય તે કરેલું છે, બધાય કારનામા તારા કરેલા છે. પૈસા તું ખાઈ ગયો છે. બધે ખોટાનો માલ આવતો ગરીબ માણસનો ઈ કાળી બજારમાં વેચીને તું ખાઈ ગયો. ગામના ઉકેડા તે નથી રહેવા દીધા. મારું નામ દેમાં. અને હા તું તો બધાય આખા ફૂલ ખાઈ ગયો. અટાણે બધે આખા ગામમાં નીકળા પાણા રખડે છે, રોડે ખાઈ ગયો તું તો. હા તું તો એમ કહેતો હતો ને હું આખા ગામમાં બ્લોક નાખી દઈ, ક્યાંય એક બ્લોકે જોવા નથી મળતો. બધે નીકળા પાણા જ ઉડરે છે. અને તું શું કહેતો હતો ફૂલ બંધાવી દે. તું હું ફૂલ બંધાવતો તો. અટાણે બિસાડા ખેડૂત ઓલા નદીમાંથી ઉતરીને બિસાડા ખેતરોમાં જાય કામ કરવા. શરમ કઈ શરમ. બિચારા ગરીબ માણાને આ ખેડૂત હામું તો જરાક જો, એના ઉપર તો થોડીક દયા ખા, થોડોક તો કઈક માનવ ધર્મ નિભાય. અરે ભોજા તારે મને વધારે કહેવાની જરૂર નથી. મારે હું કરવું ને હું ન કરવું ને ઈ મારે વિચારવાનું છે. સમજી ગયો તું? તારે મને ખોટી સલાહ દેવાની જરૂર નથી. તું તારું કામ કર, તારા કામમાં ધ્યાન દે. કેમ કે તે જરાય સારા કામ નથી કર્યા. તે બધાય છોકરાને ઊંધે રવાડે સડાવ્યા, દારૂની રવાડે સડાવ્યા. છોકરાઓની સઢીઓએ કાઢીને તે તો કાળી બજારમાં વેચી નાખી. અને પાછો મને કેવા નીકળો છે પુલ તું ખાઈ ગયો, રસ્તાએ તું ખાઈ ગયો. હસોડ્યું ગામમાં ઓલી સેટેલાઇટ હતું નાખેલું એ વેચીને તું પૈસા ખાઈ ગયો. આખા ગામમાં અંધાર પાટ કરી નાખ્યો હાવ. હવે તો જરાક શરમ કર, હવે તો જરાક સુધર. અરે સગનિયા મારા ખોટા નામ ન દેવો. મેં તો ગામ માટે સારું જ કામ કર્યું છે. મેં તો ગામની બાયુ હાટું થઈને ગામમાં મોટો બધો ઘાટ બનાવી દીધો. એટલે બાયુને બિસાડીને નાવા ધોવાની ને કઈ ઉપાધિ જ નહીં. હવે હાલ જરાક તો શરમ કર. તું બોલવામાં જરાક તો શરમ રાખ. તે કાંઈ બાયુ હાટું થઈને ઘાટ નથી બનાવ્યો, તે તારા હાટું થઈને ઘાટ બનાવ્યો છે. કેમ કે બાયુ ત્યાં નાવા ધોવા જાય એટલે તારે જોવાની મજા આવી જાય ને. કેમ કે તે અટાણા સુધી નકરા પ્રકૃતિના દર્શન જ કર્યા છે. તે આખા ગામની બાયુને જોયું જ છે ને કર્યું. બિસાડી ગામની એકોય બાયુ દીકરીઓને મૂક્યું નથી. બિસાડી ગામની બાયુને ગામના પાદરમાંથી નીકળતું બંધ કરી દીધું. પાણી ભરવા જવું હોય ને તો બિસાડી હો વખત વિચાર કરે કે ત્યાંથી જાવું ને તો ઓલા મરી ગયા ત્યાં શોક વસારે બેઠા જઈશે અને ખોટી અમારી ખીખ્યાખોરી કરશે અને છેડતી કરશે. એવા હાટું થઈને તો બિસાડી એકોય બાયુ હવે પાણી ભરવાય નથી નીકળતું. લે સગનિયા મારા ખોટા એવા નામ ન દેજો હો. બાયુ પાણી ભરવાનું હું કામે નથી નીકળતી ખબર છે? એમ કે મેં અટાણે બાયુની ઘેરે બધીને પાણીના કનેક્શન પુગાડી દીધા. એટલે હવે બાયુ કોઈ પાણી ભરવા નથી નીકળતું.
તે ગામ હાટું કર્યું છે હું થી તને બધાય મત આપે? તું તો ઈ સપના જોવાના ભૂલી જ જા, કેમ કે આજુ ફેરે મત તો હું જ જીતવાનો છું, બધાયના મત બધાય મને જ આપવાના છે. જંગી બહુમતીથી જીતવાનો છું હું, જંગી બહુમતીથી. હા, અને હા બર, હજી તો મેં ખાલી બાયું હાટું ઘાટ જ બનાવ્યો છે ને. હમણાં બાયું હાટું થઈને આખો પાણીપુરીનો ટાંકો જ બનાવી દેવો, એટલે બાયુને કઈ ઉપાધિ જ નહીં. બાઈને ક્યાંય એને જાવું જ ન પડે ને, નો લુગડા ધોવા જવા પડે કે નો પાણીપુરી ખાવા જવી પડે કે કાંઈ નહીં. અને બાયું હાટું ગમે ન્યા જાવું હોય ને, એનું બસની ટિકિટ એની પાસેથી નહીં લેવાની, બધુંય મારે તો ફ્રીમાં જ કરી દેવું છે બાયું હાટું. તમારે મોજ કરો, બાયુને બધીને છૂટ જ આપી દેવી મારે તો. હવે હાલતો થા, હાલતો ધોરા આવી ગયા, હવે તો સુધર. તું કઈ બાયું હાટું નથી કરતો કે નથી ગામ હાટું કરતો, તું તારું પેટ ભરવા હાટું થઈને બધું કરે. અને આ તે જે કર્યું છે ને એ બધું મત હાટું થઈને કર્યું છે, એમને નથી કર્યું કાંઈ. તને તો હું પગથી માથા સુધી ઓળખું કે તું કેવો છે, ખોટીના પેટનો હાવ. હવે સગન બાપા, ખોટા ભોજા બાપાના નામ ન દેજો હો. તમારી ઉપર ઘણા બધા સોર્યુના ને આરોપો છે. કોકના ઘરના તાળા તોડવા તમે જાવ છો, ભોજા બાપા નહીં. એટલે તારે વસમાં બોલવાનું થતું જ નથી. આ મારીને ભોજાની વસેની વાત છે, એમાં તારે બોલવાનું આવતું જ નથી. હેલે સગનિયા, મારા માણાને એક શબ્દ કહેતો નહીં હો, બાકી તારા ટાટીએ ભાંગી નાખી. અને હા, તું કોકના ઘરના તાળા તોડવા જાશો, હું નહીં. હવે હાલ, તારી ઉપર તો કેટલા હવે ખૂનના કેસ છે, અને તું મને શું કેવા નીકળો છે? તારું તો જો પેલા. હા તો ખૂન કરવા હાટું એ છે ને 56 ઇંચની છાતી જોઈએ, એમને કોઈને ન મનાય. અને તારા જેવા માયકાંગલાનું તો કોઈ કામ જ નથી. આખા ગામને ખબર છે કે તું તો બાયલો છે, નમાલો છે, હાવ માયકાંગલો છે. એટલે તું ગામ હાટું કરી જ ન હોય કાંઈ. એટલા હાટું થાય ને તને કોઈ મત આપશે જ નહીં, કેમ કે મત તો આ બધા ભાઈડાને જ આપશે. કેમ કે આખા ગામને ખબર છે કે હું કેવો તાકાતવર માણસ છું. હું જો એક રાઈડ પાડું ને તો ગામમાં કોઈ ખીલી ન હલાવી શકે હો. હા, એટલું માન છે આ ભાઈડાનું. અને તારી જેમ નથી. તું છે ને હાથમાં બંગડીયું પહેરીને બેસી જા, કેમ કે તારું કામ નથી વડોપ્રધાન બનવું. ઈ વડોપ્રધાન બનીએ ને તો આખા ગામનું બધાય કામ સંભાળવા પડે, ગામ હાટું હારા કામ કરવા પડે. હું કઈ તારી જેવો નથી, આ તો ભાઈડો છે ભાઈડો, ધારે ને ઈ કામ કરી નાખે હો. હા, હવે જાને તારાથી એક ખરી નથી ભાંગે એમ. પરમદી ખબર ને, અંધારામાં કૂતરું નીકળ્યું તું ને તોય તું બિન હસોળ થાંભલા માથે સડી ગયો તો. અને પાછી તો વાતું તો મોટી કરે છે, ફાકા જ જીકે. તને કોઈ મત આપવાનું જ નથી, તું હારવાનું જ છે, ઈ તો પાકું જ છે. હા, ઈ તો આગળ હવે રિઝલ્ટ આવવાનું જ છે, તને ખબર પડી જ જાય કોનામાં કેટલું પાણી છે. હા, તી વાંધો નહીં, જોઈ લેજે ને, તું જીતવાનો તો હું જ છું. મરી જાવ નિષ્ણા પેટના, મૂંગી ના બેહો, કયું ની હું સાંભળું. હું કો આગળી બંધ થાય, પણ બે માંથી એકોય નીસું નથી મુકતા. મરી જાવ નિષ્ણા પેટના, એક કોણી મારીને તો કિલો ખેરા કાઢી નાખી. અમે બે માંથી એકોય વડોપ્રધાન બનવાને લાયક જ નથી. પેલા તો તમે ગામ હાટું કર્યું છે હું તી બધાય તમને મત આપે ને તમે જીતો ને તમે વડાપ્રધાન બનો. વડાપ્રધાન બનવું હોય ને તો ગામ હાટું હારા કામ કરવા પડે. ગામમાં રસ્તા ન હોય તો રસ્તા બનાવી દેવા પડે. ગામમાં સેટેલાઇટ નાખી દ્યો, જેથી કરીને માણાને બિચારાને અંધારામાં ક્યાંય જાવું હોય તો ઉપાધિ નહીં. અને તમે બેએ કર્યું છે હું ગામમાં હતું એ બધું વેસીને પૈસા ખાઈ ગયા. એટલે તમે બે માંથી એકોય જીતવાના જ નથી. અને આ આટા સુધી જે સરકાર જીતતી આવે ને એને ગામ હાટું હારા કામ કર્યા છે, એટલે ઈ જીતે છે. નબળા માણાને ઘર બનાવી દીધા, સંડાસ બાથરૂમ બનાવી દીધા, રોડ રસ્તા બનાવ્યા, પુલ બંધાવ્યા, આ બધાય કામ કર્યા છે ને એટલા હાટું થઈને ઈ બધાય જીતે છે. એટલે બધા એને મત આપે છે. તમારા બેયની જેમ કાઈ પૈસા નથી ખાતા ઈ. અને હા, આજુ ફેર જીતશે તો ઈ જ જેને હારા કામ કર્યા છે, તમારા જેવા નહીં કે જેને નકરા પૈસા જ ખાધા હોય. તમે તો ગરીબ માણાનો કોટાનો માલ આવે ઈ નથી રેવા દેતા, ઈ કાળી બજારમાં વેચી નાખો છો. બીજા ગરીબ માણાનો કોટાનો માલ નથી દેતા, અને ધનવાન હોય ન્યા એને ડબલ આપી દે અને પાછા કાળી બજારમાં વેચીને પૈસા ખાવશો. મરી જાવ તમે તો. આ ભવમાં કોઈ દી સુખી થવાના નથી. તમને તો સ્ટીલના જીવડા પડવા જોઈએ. મરી જાવ, તડપીને મરવા જોઈએ તમે તો. હાય લાગી જાહે કોકની, હાય મરી જાવ. હવે તો સુધરો. હાલતી ના થાવ બે નકરાગડી, એક કોણી ભેગા કિલો એ ખેરા કાઢી નાખી. નિષ્ણા પેટના